કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ। આજના આપણો નિબંધનો ટોપિક છે ભારતમાં શિક્ષણ અને શિક્ષકનું મહત્વ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ। સૌપ્રથમ નિબંધના મુદ્દા જોઈએ। પહેલો મુદ્દો પ્રાસ્તાવિક, છેલ્લો મુદ્દો ઉપસહાર, એના પછી દેશમાં નિરક્ષરતાનું પ્રમાણ, દેશની મોટા ભાગની સમસ્યાઓનું મૂળ નિરક્ષરતા, સ્વતંત્રતા અને લોકશાહીના જતનમાં શિક્ષણ અને શિક્ષકનું પ્રદાન। બરાબર, છેલ્લે ઉપસંહાર। આ થયા નિબંધના મુદ્દા। તમે પહેલા તમારી જાતે નિબંધ લખવાની કોશિશ કરો, પછી આપણા નિબંધ સાથે તમે તે નિબંધને સરખાવી શકો છો। ચાલો જોઈએ તો કે એક ચિંતકે કહ્યું હતું કે એક શાળા ઉઘડે છે ત્યારે 10 જેટલા બંધ થાય છે, એક શાળા ચાલુ થાય ત્યારે 10 જેટલી સ્કૂલો બંધ થઈ જાય છે, અને આ વિધાનમાં શિક્ષણનું મહત્વ સૂચવાયું છે। શિક્ષક અને શિક્ષણની શક્તિનો પરિચય કરાવતા ચાણક્ય કહ્યું હતું કે શિક્ષક કભી સાધારણ મનુષ્ય નહીં હોતા, સર્જન और प्रलय उसकी गोद में पलते हैं। એટલે કે શિક્ષક કોઈ દિવસ સાધારણ ન હોય, સર્જન અને પ્રલય આ બે એની ગોદમાં વસે છે। સંતો, મહંતો, ઉપદેશકો અને સમાજ સુધારકો મળીને વર્ષોની જહેમત પછી પણ એ જે કાર્ય નથી કરી શકતા તે કાર્ય એક શિક્ષક સહેજ વારમાં એટલે કે થોડીક જ વારમાં કરી શકે છે। આમાં શબ્દ આવ્યો સમાજ સુધારકો। સમાજ સુધારકો કોને કહેવામાં આવે? વામજા એજ્યુકેશનમાં તમે ભણો છો અત્યારે, એટલે મિત્રો આપણે અવનવી વસ્તુઓ જોતા હોય, ડિટેલમાં ભણતા હોય તો આ સમાજ સુધારકો કોને કહેવામાં આવે? તો કે મિત્રો સમાજમાં ઘણા બધા એવા કુરીતિ રિવાજો છે કે જે ખરાબ છે, કુરીતિ રિવાજો તેમને કહીએ, એને સુધારવા માટેના જે પ્રયત્નો કરતા હોય, જાગૃતિ ફેલાવતા હોય એવા વ્યક્તિઓને સમાજ સુધારકો કહેવામાં આવે છે। હવે તમારે આવું કોઈ સમાજ સુધારકનું નામ ગોતી અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે। વિશ્વ સાક્ષરતાની દ્રષ્ટિએ આપણો દેશ બહુ જ નીચો દર ધરાવે છે। અહીં સરેરાશ 100 વ્યક્તિઓમાંથી 52 વ્યક્તિઓ જ લખી વાંચી શકે છે। વિશ્વ સાક્ષરતા એટલે શું? તો કે સાક્ષરતાનો એક રેન્ક આપવામાં આવે કે દેશમાં 100 વ્યક્તિમાંથી કેટલા વ્યક્તિ લખતા વાંચતા આવડે છે। તો ભારતમાં 100 વ્યક્તિને ઊભા રાખો, એમાંથી 52 વ્યક્તિ લખી વાંચી શકે છે। સરેરાશ આખે આખો આ રેશિયો ગોતેલો હોય છે। આપણા દેશની સાક્ષરતાનું પ્રમાણ મ્યાનમાર અને ઝામ્બિયા જેવા દેશો કરતાં પણ ઓછું છે। રાજસ્થાનના બાડમેર જિલ્લામાં પુખ્ત ઉંમરની સ્ત્રીઓમાં તો સાક્ષરતાનું પ્રમાણ નહિવત છે। નહિવત એટલે કે ના બરાબર છે। ત્યાં પુખ્ત ઉંમરની 100 સ્ત્રીઓમાંથી ફક્ત 12 સ્ત્રીઓ જ લખી વાંચી શકે છે। એમ નથી કહેતા ભણેલા ગણેલા હો, ખાલી લખી અને વાંચી શકે, વાંચતા આવડે અને લખતા આવડે તે ઈસવીસન 1994ના માનવ વિકાસ અહેવાલને આધારે શિક્ષણનું ઓછું પ્રમાણ ધરાવતા 89 દેશોમાં આપણો દેશ 68મા ક્રમે હતો। ઓછું સાક્ષરતા એટલે કે ઓછું શિક્ષણ ધરાવતા દેશોમાં 89 દેશોમાં આપણો 68મા ક્રમે દેશ હતો। ભૌગોલિક વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત સૌથી મોટો અને લોકશાહી એટલે કે લોકો દ્વારા, લોકો વડે અને લોકો દ્વારા, લોકો વડે અને લોકોથી ચાલતું શાસન, લોકોથી ચાલતી સરકાર એટલે કે લોકશાહી સરકાર કહીએ એમ લોકશાહી દેશ છે। લોકશાહી પ્રણાલિકા મુજબ અહીં નિયમિત ચૂંટણી યોજાય છે, પણ દેશના અસંખ્ય મતદારો મતપત્રકમાં ઉમેદવારોના નામ પણ વાંચી શકતા નથી। મતપત્રક હોય એમાં ઉમેદવારોના નામ પણ વાંચી શકતા નથી, એટલે બધા લોગા રાખવા પડે, ખબર હોય તો કમર ને પંજો ને સાયકલ ને વગેરે વગેરે, બરાબર, વાંચી શકતા ન હોવાથી ઉમેદવારનું નિશાન જોઈને જ મત અપાવે, નિશાન જોઈને જ મત આપીને આવે છે।
અને હસ્તાક્ષરોને સ્થાને પોતાનો અંગૂઠો લગાવે છે, એટલે કે સાઇન કરવાના સ્થાને પોતાનો અંગૂઠો મારે, બરાબર, અંગૂઠો લગાવે છે. ભારત જેવા લોકશાહી દેશ માટે આથી વધુ શરમજનક બાબત બીજી કઈ હોઈ શકે? બીજી કઈ શરમજનક બાબત હોઈ શકે? જે દેશની 48% જેટલી વસ્તી નિરક્ષર હોય તેવા દેશમાં લોકશાહીની સફળતાની આશા કેવી રીતના રાખી શકાય? 48% એટલે કે લગભગ 50% જેવી થઈ. અને મિત્રો આમાં જે માપ આપેલા છે 48%, એ જૂના માપ છે. અત્યારે મિત્રો ભગવાનની કૃપાથી ઘણા બધા લોકો સાક્ષર થયા છે, એટલે કે હવેના માપ બધા ફરી ગયા છે. નિરક્ષર મતદારો સ્થાનિક આગેવાની ગેરમાર્ગે દોરાઈ જાય છે. અભણ મતદારોને લાલચો આપીને તેના મતો ખરીદી લેવામાં આવે તે આપણા દેશમાં સ્વાભાવિક બની ગયું છે. અને આપણો દેશ જ્ઞાન વિજ્ઞાનના ક્ષેત્રે ગમે તેટલી પ્રગતિ કરે પણ આટલા મોટા પ્રમાણમાં પ્રજા નિરક્ષર હોય તો તેને વિજ્ઞાનની પ્રગતિનો લાભ ક્યાંથી મળી શકે? વિજ્ઞાનની પ્રગતિનો લાભ ક્યાંથી મળી શકે? સાક્ષરતાના અભાવે ગમે તેટલા ઉત્તમ પુસ્તકો પણ જ્ઞાનનો પ્રચાર પ્રસાર કરવામાં નિષ્ફળ જ પુરવાર થાય છે. શેમાં? તો કે સાક્ષરતા વગર લખતા વાંચતા નથી આવડતું તો પુસ્તકો કી કામના? વાંચતા જ નથી આવડતું તો પુસ્તકોને શું કરવાના? એટલે કે તે સફળ પ્રાપ્ત નથી થતા. ગરીબી, બેકારી, મોંઘવારી, વસ્તી વધારો, અંધશ્રદ્ધા અને કોમવાદ જેવી રાષ્ટ્રવ્યાપી સમસ્યાઓના મૂળમાં નિરક્ષરતા જ રહેલી છે. આવી જ કોઈક અરાજકતામાં ડૂબેલી જર્મનીના શાસક હિટલરે તેના સલાહકારને પૂછ્યું હતું કે આપણા દેશનું પતન થતું રોકવાનો શું કોઈ ઉપાય હોય છે? તો કે આપણા દેશનું પતન થવા રોકવાનો શું ઉપાય હોય છે? તો કે સારા સલાહકારે તેને કહ્યું હતું કે દેશના તમામ નાગરિકોને સુશિક્ષિત બનાવી દો. શું? તો કે સુશિક્ષિત બનાવી દો. અને હિટલરે પોતાના સલાહકારની સલાહનું અક્ષરશઃ પાલન કર્યું. પરિણામે વિશ્વના નકશા પર જર્મની એક સુસજ્જ અને શક્તિશાળી રાષ્ટ્ર તરીકે ઉપસી આવ્યું. અને હાલ પણ જર્મનીમાં મિત્રો ઘણા બધા વ્યક્તિ ભારતમાંથી પણ ભણવા જાય છે. શું કામ? તો કે ત્યાં શિક્ષણ એ 100% એટલે કે 100% ફ્રી છે. ગવર્મેન્ટ તેના પૈસા ચૂકવે છે, ગવર્મેન્ટ તેને ભણાવે છે. એટલે કે 100% મિત્રો શિક્ષણ ત્યાં હાલની તારીખમાં પણ મિત્રો ફ્રી છે. ઓકે. મહાન દેશ નેતાઓ તથા અમર શહીદોના ત્યાગ અને બલિદાનને પ્રતાપે આપણને મહામૂલી સ્વતંત્રતા મળી છે. સુશિક્ષિત અને સંસ્કારી પ્રજા જ એક સ્વતંત્ર દેશના બાન અને શાનની રક્ષા કરી શકે, દેશને માટે ઉપયોગી નીવડી શકે એવા નિષ્ઠાવાન નાગરિકોનું ઘડતર કરવાની ક્ષમતા આપણા દેશના શિક્ષકો પાસે જ છે. ફક્ત જરૂર છે શિક્ષકોનું ગૌરવ કરવાની, માન આપવાની. આમ ભારત જેવા સ્વતંત્ર દેશમાં ખરેખર શિક્ષક અને શિક્ષણનું અનન્ય મહત્વ છે. એ બંનેના સુનિયોજિત ઉત્થાન વડે જ દેશની ઉન્નતિ થઈ શકે. આના પછી આપણે સ્વામી વિવેકાનંદ દેશભક્ત સંન્યાસી વિશે આપણે નિબંધ જોવાના છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો, આ નિબંધ કેવો લાગ્યો, તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. મજા આવી તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.